હેલો ફ્રેન્ડ, મારું નામ મંસુરી પરવીન છે. આજે આપણે છે ને તો દાળ વડા જોઈશું, મગની દાળના વડા જોઈશું. આજે આપણે તેમાં આપણે જે છે ને નાખવાનું છે, આ મગની દાળ છે આપણે રાતે પલાળી દીધી હતી. એના ફોતરા અલગ કરી લીધા, ધોઈ લીધી છે. પછી એને આપણે છે ને તો ક્રશ કરી લીધી છે મિક્સરમાં. પછી આ પુદીનો અને કોથમીર છે એમાં આપણે નાખવાનું છે, મીઠું આપણે નાખવાનું છે, એમાં સાજીના ફૂલ એમાં નાખવાના છે. પછી આ મરચાં ને એની છે એટલે મરચાં અને લસણ છે એની પેસ્ટ કરવાની છે. પછી આ છે ને મરચાં તળીને એના સાથે ખાવાના છે, દહીં છે એના સાથે ખાવા માટે. હવે આપણે મરચાં અને લસણને ક્રશ કરી લઈશું. એ મરચાં અને લસણ ક્રશ થઈ ગયું છે હવે મિક્સરમાં. એને હવે આપણે જે દાળ છે, આપણે જે ક્રશ કરેલી દાળ છે એના અંદર નાખી દઈશું આપણે. હવે આપણે આમાં છે ને મરચાં ને આપણે આદુની મરચાં ને લસણની પેસ્ટ નાખી દીધી છે. હવે આપણે તેમાં કોથમીર નાખીશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે. હવે તેમાં આપણે સાજીના ફૂલ નાખી દઈશું. થોડાક જ નાખવાનું છે, અડધી ચમચી જેટલા. સેજ પાણી નાખી સાજીના ફૂલના ઉપર સેજ પાણી નાખીશું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું બધું. હવે કઢાઈમાં આપણે તેલ મૂકી દીધું છે. 500 ગ્રામ તેલ મૂક્યું છે આપણે. તેલ થાય એટલે હવે આપણે છે ને તો વડા તળીશું. તો તેલ થઈ ગયું છે તૈયાર. તો આપણે એમાં વડા તળી લઈશું. દાળ વડામાં ખાવા માટે મરચાં તળીશું. મરચાંમાં આપણે થોડું મીઠું નાખીશું.